हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चैनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, आज આપણે વરસાદમાં ખાવાની મજા આવે તેવો એકદમ નવો નાસ્તો એટલે કે બ્રેડ પેટીસ બનાવીશું। મિત્રો, આ બ્રેડ પેટીસ માટે ચણાના લોટનું બેટર બનાવવાથી લઈને તેનો ટેસ્ટી અને ચટપટો બટેટાનો મસાલો અને બ્રેડ પર લગાવવામાં આવતી સ્પેશિયલ ગ્રીન ચટણી સાથે મિત્રો તમારી આ બ્રેડ પેટીસ એટલી ટેસ્ટી બનશે કે તમે તેને વારંવાર બનાવશો। મિત્રો, તમે બ્રેડ પકોડા તો બહુ જ બનાવ્યા હશે, પણ આવી બ્રેડ પેટીસ તમે કદાચ ક્યારેય નહીં બનાવી હોય। તો મિત્રો, એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે, તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો। તે એટલી ટેસ્ટી બનશે કે તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો ચાલો વરસાદમાં ખાવાની મજા આવે તેવી એકદમ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગરમા ગરમ બ્રેડ પેટીસ બનાવવાનું શરૂ કરીએ। જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તેને વધારેમાં વધારે શેર કરજો। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં વરસાદમાં ખાવાની મજા આવે એવી ગરમા ગરમ બ્રેડ પેટીસ બનાવવા માટે આપણે ચણાના લોટનું બેટર બનાવીશું। તો તેના માટે આપણે અહીંયા 1 કપ જેટલો ઝીણો ચણાનો લોટ લીધો છે। તો અહીંયા મિત્રો તમારે ખાસ લોટને ચાળીને પછી તેનો ઉપયોગ કરવાનો છે। તો હવે આ લોટને મિત્રો આપણે એક મિક્સિંગ બાઉલની અંદર કાઢી લઈએ અને હવે આ લોટમાં આપણે બીજી સામગ્રીઓ ઉમેરીએ। તો તેમાં સૌથી પહેલાં આપણે 1 નાની ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે આપણે તેમાં 1 નાની ચમચી જેટલી હિંગ અને 1 થી 2 ચપટી જેટલો હળદર પાવડર ઉમેરીશું। તો મિત્રો, 1 નાની ચમચી જેટલી હિંગ ઉમેરવાથી આપણી આ બ્રેડ પેટીસ પચવામાં સરળ રહેશે। અને જો તમારી આ બેટરની અંદર 1 નાની ચમચી જેટલો અજમો ઉમેરવો હોય તો તમે તેને હાથેથી ક્રશ કરીને ઉમેરી શકો છો। તો હવે મિત્રો, આપણે પહેલાં બધી જ વસ્તુને ચમચીની મદદથી મિક્સ કરી લઈએ અને હવે આ લોટમાં આપણે જરૂર મુજબ થોડું પાણી ઉમેરતા જઈએ અને ચણાના લોટનું બેટર બનાવી લઈએ। તો અહીંયા મિત્રો તમારે ખાસ થોડું પાણી ઉમેરતા જઈને ચણાના લોટનું બેટર બનાવવાનું છે અને તમારે વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં, એટલે કે મીડિયમ થીક અને ચમચીમાંથી પડે એ રીતનું બેટર બનાવવાનું છે। તો લગભગ થોડી જ વારમાં મિત્રો આપણું ચણાના લોટનું બેટર બનીને તૈયાર છે અને હવે આ બેટરની કન્સિસ્ટન્સી પણ તમને બતાવીએ। તો તમે જોઈ શકો છો કે આપણા બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ અને આપણું બેટર ચમચીના પાછળના ભાગમાં આ રીતનું પતલું કોટિંગ આપે છે। તો મિત્રો, આપણું આ બેટર એકદમ પરફેક્ટ છે। તો હવે આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી તેને લગભગ 10 થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ। તો હવે આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે બટેટાનો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો મસાલો બનાવી લઈએ। તો તેના માટે આપણે અહીંયા 5 થી 6 નંગ જેટલા બટેટાને એકદમ સારી રીતે બાફી પછી તેને ઠંડા કરી લીધા છે। તો હવે બટેટાને મિત્રો આપણે મેશરની મદદથી સારી રીતે મેશ કરી લઈએ। તો અહીંયા મિત્રો આપણા બટેટા એકદમ સારી રીતે મેશ થઈ ગયા છે। તો હવે મિત્રો, સ્ટફિંગ બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે નોનસ્ટિક પેનમાં 2 થી 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થાય પછી આપણે તેની અંદર 1 નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું અને આપણું જીરું થોડું કકળી જાય પછી આપણે તેની અંદર 1 નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું। તો હવે આપણા સ્ટફિંગને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે અડધી નાની ચમચી જેટલા આખા ધાણા, અડધી નાની ચમચી જેટલી લીલી વરિયાળી અને 5 થી 6 નંગ જેટલા કાળા મરીને ખાયણી દસ્તામાં આ રીતના હાથ કચરા વાટી લીધા છે। મિત્રો, તમે ધાણા, વરિયાળી અને મરીને આ રીતના હાથ કચરા વાટીને પછી ઉમેરશો એટલે તેનો ટેસ્ટ મસાલામાં એકદમ સરસ લાગશે। અને હવે આપણે તેમાં તીખાશ માટે 1 થી 2 નંગ જેટલા સમારેલા તીખા લીલા મરચાં ઉમેરીશું। તો અહીંયા તમે મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો અને અહીંયા મિત્રો તમારે સમારેલા મરચાંની જગ્યાએ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો। તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને આ મસાલાને આપણે 1 થી 2 મિનિટ જેવો સાતરી લઈએ। તો અહીંયા મિત્રો તમારે ખાસ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે। તો હવે આપણા સ્ટફિંગને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં થોડા બીજા મસાલા ઉમેરીએ। તો તેમાં સૌથી પહેલાં અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું, સાથે આપણે તેની અંદર 1 નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર અને 1 નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને સાથે આપણે તેની અંદર 1 નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર પણ ઉમેરવાનું છે અને હવે આપણે તેમાં 1 નાની ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે આપણા મસાલા બળે નહીં તેના માટે તેમાં 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી આપણે તેને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે મિત્રો આપણે તેમાં 1 નાની ચમચી જેટલો ચાટ મસાલો પણ ઉમેરવાનો છે। તો મિત્રો, ચાટ મસાલાથી આપણા સ્ટફિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। તો હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને આપણા મસાલાને સતરાતા 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે। તો હવે આ સમયે આપણે જે બટેટાને બાફીને મેશ કરી રાખ્યા હતા તેને ઉમેરી દઈએ અને પછી સ્પેચ્યુલાની મદદથી આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો મિત્રો, આપણા ઘરના રેગ્યુલર મસાલાથી આપણું આ સ્ટફિંગ એટલું ટેસ્ટી બનશે કે તમે આ બ્રેડ પેટીસને ખાતા રહી જશો। તો હવે આપણે આ સ્ટફિંગની અંદર 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું। તો અહીંયા જો તમારી પાસે લીંબુનો રસ ના હોય તો તમે 1 નાની ચમચી જેટલો આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો
તો હવે લાસ્ટમાં આપણે તેની ઉપર થોડા સમારેલા કોથમીરના પાન ઉમેરી આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને મિત્રો તમારે આ સમયે આ સ્ટફિંગને ટેસ્ટ કરી લેવાનું. જો તમને કોઈ મસાલા ઓછા જણાય તો તમારે ઉમેરી દેવાના, જેથી સ્ટફિંગ એકદમ ટેસ્ટી બને. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આ સ્ટફિંગને આપણે એક થાળીની અંદર કાઢી લઈએ. તો તમે સ્ટફિંગને થાળીની અંદર કાઢી લો પછી આ રીતે સ્પેચ્યુલાની મદદથી તમારે સ્ટફિંગને થોડું સ્પ્રેડ કરી લેવાનું છે, જેથી આપણું સ્ટફિંગ એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય. તો અહીંયા આપણું આ સ્ટફિંગ સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે અને આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું બ્રેડ પેટીસ માટે બટેટાનું સ્ટફિંગ બનીને તૈયાર છે. તો હવે આ સ્ટફિંગને આપણે થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ. અને હવે મિત્રો આપણે બ્રેડ પર લગાવવા માટે એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ગ્રીન ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિત્રો આપણે એક મિક્સર જાર લઈએ અને હવે આ મિક્સર જારની અંદર આપણે 1 વાટકી જેટલા સમારેલા ફ્રેશ કોથમીરના પાન ઉમેરીશું. અને હવે મિત્રો આપણે આ ચટણીમાં તીખાશ માટે 1 થી 2 જેટલા સમારેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. તો અહીંયા મિત્રો તમે મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. અને જો તમારે તેની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. અને હવે આપણે તેમાં લગભગ 4 થી 5 કળી જેટલું લસણ ઉમેરીશું. તો અહીંયા જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને સાથે આપણે તેમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું, જેનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને સાથે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરવાનું છે. અને હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર પણ ઉમેરીશું. અને હવે મિત્રો આપણે આ ચટણીનો એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને સાથે આપણે તેમાં અડધા લીંબુનો રસ પણ ઉમેરવાનો છે. તો મિત્રો ખાંડ અને લીંબુ ઉમેરવાથી આપણી ચટણીમાં એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. અને હવે મિત્રો આપણે આ ચટણીની અંદર 1 થી 2 મોટી ચમચી જેટલું દહીં ઉમેરીશું. તો મિત્રો તમે દહીં ઉમેરશો એટલે તમારી ચટણીનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. અને હવે આપણી ચટણી પીસાયા પછી પણ તેનો એકદમ સરસ ગ્રીન કલર જળવાઈ રહે તેના માટે આપણે તેમાં 2 થી 3 મોટી ચમચી જેટલું ઠંડુ પાણી ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ. તો તમારે પહેલાં આ ચટણીને થોડી ક્રશ કરી લેવાની અને પછી આપણી ચટણીને એકદમ સરસ થિકનેસ આપવા માટે આપણે તેમાં 1 થી 2 મોટી ચમચી જેટલી સેવ ઉમેરીશું. અને હવે આપણે ફરીથી બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ ગ્રીન કલર સાથે એકદમ ટેસ્ટી અને ચટપટી એવી બ્રેડ પર લગાવવા માટેની ગ્રીન ચટણી બનીને તૈયાર છે. અને મિત્રો તમે આ ચટણીને કોઈ પણ ફરસાણ સાથે ખાઈ શકો છો, તે એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણી એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે ગ્રીન ચટણી બનીને તૈયાર છે. તો હવે મિત્રો આપણે બ્રેડ પેટીસને બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે આપણે અહીંયા આ રીતની 1 નંગ જેટલી બ્રેડ લઈ લીધેલી છે. તો હવે છરીની મદદથી આપણે આ બ્રેડને આ રીતના મિત્રો આપણે વચ્ચેથી કટ કરી લઈએ. તો આપણી આ બ્રેડ કટ થઈ ગઈ છે. તો હવે આ બ્રેડના બંને ભાગ પર મિત્રો આપણે 1 મોટી ચમચી જેટલી અથવા તો પછી તમારી પસંદ પ્રમાણે આપણે જે ગ્રીન ચટણી બનાવી છે ને તેને તમારે આ રીતે મિત્રો લગાવી દેવાની છે. અને અહીંયા જો તમારે આ બ્રેડની ઉપર થોડું ટોમેટો કેચઅપ કે પછી ખજૂર આમલીની ચટણી લગાવી હોય તો તમે લગાવી શકો છો. તો અહીંયા આપણે બંને બ્રેડ પર સારી રીતે ગ્રીન ચટણી લગાવી દીધી છે. તો હવે આપણે જે બટેટાનું સ્ટફિંગ બનાવ્યું છે તેને આ રીતે 1 થી 2 મોટી ચમચી જેટલું અથવા તો પછી તમારી પસંદ પ્રમાણે તમારે આ સ્ટફિંગને બ્રેડની ઉપર રાખી તેને ચમચીની મદદથી બ્રેડની બધી જ બાજુ એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો હવે આપણે આ જ રીતે બીજી બ્રેડમાં પણ સ્ટફિંગને એકદમ સારી રીતે ચમચીની મદદથી લગાવી લેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે બંને બ્રેડ પર એકદમ સારી રીતે સ્ટફિંગને લગાવી લીધું છે અને આપણી સ્ટફિંગવાળી બ્રેડ બનીને તૈયાર છે. તો હવે આ સ્ટફિંગવાળી બ્રેડને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે બાકીની બ્રેડને કટ કરી તેમાં ગ્રીન ચટણી અને બનાવેલું સ્ટફિંગ લગાવી તેને એકદમ સારી રીતે સ્પ્રેડ કરીને મિત્રો આપણે બાકીની બ્રેડને પણ તૈયાર કરી લેવાની છે. તો લગભગ થોડીવાર જેવું થઈ ગયું છે અને આપણે બાકીની બ્રેડને કટ કરી તેમાં ચટણી અને સ્ટફિંગને લગાવી તેને તૈયાર કરી લીધી છે. અને મિત્રો આપણે આ બધી તૈયારીઓ કરી ત્યાં સુધી આપણા બેટરને પણ રેસ્ટ કરતા 15 થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આ બેટરનું આપણે ઢાંકણ ખોલી લઈએ અને હવે આપણે તેની અંદર 1 થી 2 ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું. અને હવે સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં 1 થી 2 મોટી ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું અને પછી મિત્રો તેને વિસ્કરની મદદથી એક જ દિશામાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આ બેટરને આપણે આ રીતે વિસ્કરની મદદથી એક જ દિશામાં 1 થી 2 મિનિટ જેવું ફેટી લઈએ. તો આપણે બેટરને એક જ દિશામાં 1 થી 2 મિનિટ જેવું ફેટી લીધું છે અને આપણું બ્રેડ પેટીસ માટેનું બેટર બનીને તૈયાર છે. અને મિત્રો આપણા બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. તો હવે આપણે ફટાફટ બ્રેડ પેટીસને તળવાની શરૂઆત કરીએ. તો હવે બ્રેડ પેટીસને તળવા માટે આપણે અહીંયા મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થાય પછી મિત્રો આપણે જે સ્ટફિંગવાળી બ્રેડ બનાવી હતી તેને તમારે આ રીતે હાથની મદદથી મિત્રો બેટરમાં ડીપ કરીને તેને બેટરની બધી જ બાજુએ એકદમ સારી રીતે કોટ કરી લેવાની છે.
અને હવે વધારાના બેટરને નિતારી પછી તેને તેલની અંદર ઉમેરી દેવાની છે. તો તમારે આ રીતે સ્ટફિંગવાળી બ્રેડને બેટરમાં ડીપ કરી પછી તેને બેટરની બધી જ બાજુએ એકદમ સારી રીતે કોટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા બેટરનું લેયર એકદમ સારી રીતે બ્રેડ પેટીસની ઉપર કોટ થઈ ગયું છે. તો હવે વધારાના બેટરને નિતારી તેને જાળવીને તેલમાં ઉમેરી દઈએ. અને હવે આ બ્રેડ પેટીસનું ઉપરનું પડ એકદમ સારી રીતે તળાઈને ક્રિસ્પી થાય તેના માટે મિત્રો આપણે આ રીતે ચમચીની મદદથી ગરમ તેલ આપણે બ્રેડ પેટીસની ઉપર ઉમેરવાનું છે. તો મિત્રો આ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે જેનાથી તમારી આ બ્રેડ પેટીસ એકદમ પરફેક્ટ તળાશે. અને આપણી આ બ્રેડ પેટીસ નીચેની સાઈડથી થોડી તળાઈ જાય ત્યારબાદ આ રીતે ચારાની મદદથી આપણે તેની સાઈડને ચેન્જ કરી લેવાની છે. તો આપણે આ પેટીસની સાઈડ ચેન્જ કરી દીધી છે. તો હવે તેની પાછળની બાજુએ આપણી જે આંગળીઓની છાપ પડે તેને તમારે આ રીતે ચમચીની મદદથી થોડું બેટર ઉમેરી તેને સારી રીતે કવર કરી લેવાની છે. અને હવે આ બ્રેડ પેટીસની આપણે થોડી વારે સાઈડ ચેન્જ કરતા જઈએ અને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર બંને બાજુ એકદમ સારી રીતે હલકા એવા ગોલ્ડન બ્રાઉન કલરની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. તો અહીંયા મિત્રો તમારે ખાસ આ બ્રેડ પેટીસને મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાની છે. તો લગભગ 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી બ્રેડ પેટીસ બંને બાજુ સારી રીતે તળાઈને હલકી એવી ગોલ્ડન બ્રાઉન કલરની અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આ બ્રેડ પેટીસને મિત્રો આપણે પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે બાકીની પેટીસને પણ તળીને તૈયાર કરી લઈએ. તો અહીંયા મિત્રો આપણી વરસાદમાં ખાવાની મજા આવે એવી અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ગરમા ગરમ બ્રેડ પેટીસ બનીને તૈયાર છે. અને હવે આ બ્રેડ પેટીસને તમને છરીની મદદથી કટ કરીને પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે ચટણી અને સ્ટફિંગના એકદમ સરસ લેયર દેખાય છે. તો હવે આ બ્રેડ પેટીસને મિત્રો આપણે તળેલા મરચાં સાથે બનાવેલી ગ્રીન ચટણી સાથે અને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીએ. તો મિત્રો તમે પણ આ રીતે આ બ્રેડ પેટીસની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો. તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. હું આશા રાખું છું કે મિત્રો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હશે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક આપી તેને વધુમાં વધુ શેર કરજો. સાથે જ મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો જેથી આવી બીજી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. અને મિત્રો તમને આ વરસાદમાં ખાવાની મજા આવે એવી બ્રેડ પેટીસની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.